હેલો યુટ્યુબર ફેમિલી, કેમ છો? સાઉન્ડ આઈ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. આજે છે પરિવાર દિવસ. તારો પરિવાર તો છે નહીં. અરે એમ નહીં ભાઈ, એ તો વેકેશન કરવા જાય તો ખરા કે ના જાય? હે, બાકી રહીએ તો પરિવારને જોડે. પરિવાર સાથે તારે પણ સિદ્ધપુર જવું જોઈએ. હા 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 તો પૂરો પરિવાર કે વાહ વાહ, બસ ફર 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 કરો. અને આપણે કાલે પૂછ્યું હતું કે ભાઈ શું બનશે, અને કોમેન્ટ આવી હતી, આઈ થિંક મીનાક્ષીબેને કોમેન્ટ કરી છે, બરાબર, મગનું શાક. એવું મને લાગ્યું છે મગનું શાક છે શું? મીનાક્ષીબેન પારો તાળી બે ના, અહીં ના પડાય, મોબાઈલ પડી જાય ભાઈ, અહીં ના પડાય, ગાટલામાં તાળી પાડે, બરાબર. હજુ જે કેટલા લોકોને કોમેન્ટ આવે શું આવે છે, એ સાંજે આપણે બધાનું સન્માન કરીશું તાળી પાડીને, બરાબર. અને પરિવાર દિવસ હોય ને, મતલબ પરિવાર જોડે હોય ને તો લોકોના એટલા બધા કામ થાય ને મમ્મી. પહેલા તો છોકરા થાય પછી સામાજિક પ્રસંગ હજુ આવી, પછી નકરે નારાયણ ભાઈ દવાખાનું આવ્યું હોય, વોટ એવર કઈ બીજું પ્રોબ્લેમ થયું હોય, તે બધું સચવાઈ જાય પરિવારના કારણે. તો ભાઈ જેટલા બી ફેમિલી સાથે બધા લોકો રહ્યા છે તો બધાને હેપી પરિવાર ડે, હેપી ફેમિલી ડે. બસ પરિવારની સાથે રહ્યો, મોજ કરો. હા, અમુક વખતે કારણસર કોઈકને એક સિટીથી બીજી સિટીમાં જવું પડે ધંધાના કારણે, જોબના કારણે, બરાબર. પરંતુ એક જ પરિવારમાં રહેતા હોય ને, કેટલા સભ્યોની ટીમ છે, બરાબર, કોમેન્ટમાં જરા કહેજો કે ભાઈ અમારા પરિવારમાં, અમારા એક જ ઘરમાં, બરાબર, આટલા આટલા સભ્યો રહે છે. 15 થી વધારે સભ્યો ખાલી કોમેન્ટ કરજો, બરાબર ને? બાકી 5-10 તો નોર્મલી હોય જ છે, બરાબર. 15 થી પણ વધારે હોય તો જરા કોમેન્ટમાં કહેજો. અને અત્યારે બધા ગંગોત્રી ને અમરનાથ ને બધે જઈ રહ્યા છે, કેમેરો ચેન્જ કરું. હડતાલ ખબર હોય ને કે જયારે પબ્લિક ભેગી થાય તો આ લોકોને નચાઈએ કે ભાઈ સરકાર ને નચાઈએ, એવું બધું પ્રોગ્રામો હોય, પણ એ બધું ના જોયું કે બધા લોકો યાત્રીઓ આવી રહ્યા છે, એ કેટલા હેરાન થાય છે. ચારધામ યાત્રા બધા કરતા હોય છે, નોર્મલી જે જતા હોય છે એના કરતા ઘણો ઉછાળો આવેલો છે 1-3 દિવસમાં. જે 16 દિવસમાં જે ટ્રાફિક થતું હતું, બરાબર, ભેગું થાય ને, એટલું 3 દિવસમાં થયું છે. એટલે એની એક કેપેસિટી પણ હોય. આમાં ગવર્મેન્ટનો પણ વાત ના કહી શકાય, કારણ કે ગવર્મેન્ટે સ્ટ્રિક્ટલી કીધું છે તમારે આવવું હોય તો એક રજીસ્ટ્રેશન કરાવી દો, તો અમુક લોકો રજીસ્ટ્રેશન કર્યા વગરના ગયેલા છે. એટલે ત્યાં મોટું ટ્રાફિક જામ થયેલું છે, લોકોને ગાડીમાં જ ઊંઘવાનો વારો આવેલો છે. એટલે કોઈ જવાનું પ્રોગ્રામ કરતું હોય તો હાલ થોડું હોલ્ડ રાખજો, સ્ટેપ બાય સ્ટેપ જજો, તો તમને ભગવાનના સારા એવા દર્શન થશે. અધરવાઇઝ હેરાન થશો બધા. એમાં આપણું ગુજરાતી તો વધારે જતા હોય છે આ સમયમાં, તો થોડુંક ફોલ કરીને જજો તો બધા મજા આવે. વરસાદ પણ એટલો પડી ગયો છે. હા, અત્યારે બરફ વરસાદ બધું ચાલુ છે, બરાબર. એટલે સ્પીચ લોકો ને કે જમીન બધી ભીની થઈ ગયેલી છે, આ તો બધા ન્યૂઝમાં જોઈએ છે, એટલે આપણને થોડી ખબર પડે છે કે લોકો આવી બધા જઈ રહ્યા છે. એની વેસ્ટ આપણું મગનું શાક થઈ ગયું છે, ટિફિનમાં રેડી મીઠું મીઠું સંભાળ કે થઈ ગયું કમ્પ્લેટ. સૌને મારા સવારના રસોડામાં આપનું સ્વાગત છે. ગઈકાલે જે આપણે છુંદો બનાવ્યો હતો એમાં થોડોક રસો જેવો રાખ્યો હતો, જોઈ શકો છો. અત્યારે ઠંડ, આખી રાત ઠંડો પડ્યો છે તો ઘટ થઈ ગયું છે, અને આ રીતે થઈ ગયું છે. હવે એકદમ ઠંડો પડી ગયેલો છે એટલે એના અંદર આપણે નાખીશું ખાંડ. ખાંડ નાખેલી છે, હવે એનામાં નાખીશું આપણે લાલ મરચું. તમે જેટલું તીખું ખાતા હોય એટલું તીખું તમે નાખી શકો છો.
સરસ આને કરી દઈએ આપણે મિક્સ. મિક્સ કરી અને આપણે ભરી દઈએ બાઈ. જય શ્રી કૃષ્ણ સૌને, મારા સવારના રસોડામાં આપનું સ્વાગત છે. આજે અમે ધાણા જીરું બનાવું છું. હું ધાણા જીરું કેવી રીતે બનાવું છું તમારી સાથે રેસીપી શેર કરું. 1 કિલો ધાણીમાંથી ધાણા જીરું કરવાનું છે. 350 ગ્રામ જેવું જીરું છે, 50 ગ્રામ જેવા કાળા મરી અને આપણે 1 કિલો જેવી ધાણી અંદર નાખી દઈશું. આ ધાણી મને કાલે 150 રૂપિયા ભાવે મળી ને આ વખતે ઘર પાસે બિલકુલ પણ વેચાવા આવી નથી. કિલો જેવી આપણે અંદર ધાણી નાખીશું. એના અંદર થોડા તમાલપત્રા નાખ્યા છે. બસ આ બધી વસ્તુ આપણે મિક્સ કરતું જવાનું, ધીરે ધીરે હલાવતું જવાનું અને ધીમાં તાપે એને સરસ આપણે શેકી લઈએ. આ ઘરનું ધાણા જીરું કરીએ તો આના મેં આટલી વસ્તુ ક્વોન્ટિટી હોય, બાકી તમે બજારમાંથી લાવતા હોય ને એટલી ધાણી જ આવે, એમાં જીરું કે કાળા મરી કે તમાલપત્રા બિલકુલ કશું આવતું નથી. એટલા માટે હંમેશા દળવું તો ઘરનું ધાણા જીરું જ કરવું, તો એમાં સ્વાદ પણ સારો રહે છે અને ખાવામાં પણ ખૂબ જ સરસ હોય છે. બસ આને ઘીમાં તાપે સરસ શેકીએ અને સરસ ઠંડુ પડે પછી એને મિક્સરમાં આપણે ક્રસ કરીશું. એટલે હંમેશા 1 કિલો ધાણી હોય તેના સામો 250-300 ગ્રામ જેવું જીરું નાખી દેવું, તેને તમે ધાણા જીરું કહી શકો. ને એના અંદર થોડા કાળા મરી નાખો અને તમાલપત્ર પણ થી ખૂબ ટેસ્ટ સારો આવે છે. હવે જે બાકીની ધાણી પડી છે ને એના છે ને, તો એને પણ હું સરસ શેકી લઈશ અને એને જે ગરમ મસાલો કર્યો ને એના માટે આપણે ઉપયોગ કરીશું. સરસ આપણે એને શેકી જોઈ શકો છો. આપણું ખાના જે આ રીતે પીસાઈને તૈયાર થઈ ગયું છે. બધું આ બધું શેકેલું છે, આ બધાને પીસવાનું છે. એટલે મોટા એમાં જગમાં પીસવાનું, પછી જ્યારે મોટો દરદરો રહી જાય તો પછી આ નાના જગમાં પીસે તો તરત સરસ થઈ જાય છે. અને એનામાં તેલ બિલકુલ પણ નહીં નાખવાનું, એમને કોરું શેકવાનું બસ. આને પછી મિક્સ કરીને કાચની બહેનીમાં કાં તો પ્લાસ્ટિકની કોતરીમાં પેક કરી અને તમે ઉપયોગમાં કરશો, 12 મહિના સુધી તમારે કશું જ થતું નથી. આ રીતે તમે પણ ધાણા જીરું બનાવજો અને કોમેન્ટમાં ચોક્કસ શીખીજો અમારું ધાણા જીરું તમને કેવું લાગ્યું. શું ખાવા જવું છે? ગોળો ખાવા જઈશ. મને ખવડાવીશ? હે પાક્કું? હે પાક્કું મને ખવડાવીશ બેટા? હા બેટા, તમે જલ્દી આવો. તને બગી આવી છે ને, તને ઊંઘ આવે છે ને? ઘરે નહી આવું ધનુ? એ ધનુ ઘરે નહી આવું બેટા? પાછી કાઈ કરી જવાના છે અને એવા ગોળા કે જે 1.5 કલાક રાહ જોવી પડે. સિદ્ધપુરમાં એક જગ્યા આવી છે જે 1.5 કલાકનું વેઇટિંગ લાગે છે. ભાઈએ કોઈ ખેતરમાં કંઈક ગોળા વેચે છે. લગભગ ખાસા બધા કાઉન્ટરો ગોઠવેલા હોય છે. કાલે પણ એ લોકો ગોળા ખાવા માટે ગયા હતા મેન જે બજાર પર આવે છે. આપણે એક બેને કોમેન્ટ કરી હતી ને, ઉષાબેને કદાચ એમને કીધું બે જગ્યાએ ગોળા ખાવા કીધું મજા આવશે. એ જગ્યા છે લોકો ગોળા ખાવા, બીજી જગ્યા જઈ ગયા છે. સરસ
અને જુઓ બેન, હું પથારી ઉપર નથી ખાતો, જુઓ પથારીને મેં ખેંચી લીધી છે અને શું બનાવ્યું છે. કઈ સબ્જી યારી? પાવભાજી. અચ્છા, પાવભાજીનું શાક. હે, પાવભાજીનું શાક. ઘરે પછી આમ રાહત થાય કે હાસ આવો બાપા, ઘરે આવ્યા અને ઘરે જમ્યા તો સારું, ગેસ ગેસ થઈ ગયો લાગે. દારવાડા ખાધે ને, અને આજે ખાસા બધાની ઘણી બધી કોમેન્ટ આવી છે, આ તો કોમેન્ટનું લિસ્ટ લાંબુ થવાનું છે, થવા દે. કારણ કે અમુક લોકો છે ને, પેલું જલે પર નમક છીલેના કામ કરતે હે, એની કોમેન્ટ આવશે જોજે. ખબર છે કારેલા ભાવતા નહીં, તે કે કારેલાની ઢોકળી બનાવો. બોલો, આજે ઘર સૂનું સૂનું લાગે છે, ધનવી હે તનની મસ્તી મિસ થાય છે. વાહ, મારી ફેવરેટ વડોદરાની ભાખરવડીનું શાક જોરદાર, પણ ખાવા ખાવા તો ઇન્ડિયા આવીએ ત્યારે જ મળે છે. છંદો મસ્ત બન્યો છે. હાજી બેન, મસ્ત રેસીપી હતી, મજા આવી ગઈ હતી. પછી એક બીજા બેનની કોમેન્ટ આવી હતી, એમાં તમારો અધૂરો આન્સર હું તમને આન્સર આપી દઈશ. મયુરભાઈ લખી રહ્યા છે, જગદીશને ભરખો એક ભાખરવડીનું શાક મોકલો, હવે દુલીરામ પેડાનું શાક બનાવો. એનો કઈક દૂધીના લો કીધો તો ચાલ દે, એનું ક્યાં શાક બને? બને સ્વીટમાં કંઈક બનાવીએ, સ્વીટમાં કંઈક બનાવીએ, એમાં ખાલી મરચું મીઠું નહીં નાખવાનું, સ્વીટમાં કંઈક બનાવશું. તમને એડ્રેસ હું મોકલી દઈશ, પાર્સલ કરી દેજો. પેટા તો જોશે કે એના માટે જસ્ટ મજા કરું છું. અમુલ મયુરભાઈ, સરભાઈ જશ્રી કૃષ્ણ, જબરદસ્ત આઈડિયા, ભાખરીનું શાક બનાવ્યું, આ આઈડિયા કેવી રીતે આવ્યું? સરપ્રાઈઝ છુંદો પણ ખૂબ સરસ. આઈડિયા એટલા માટે મને આવ્યો કે ભાખરીનો છે ને ટેસ્ટ મને ખરેખર સારો લાગ્યો. મેં તો આપણે બધું કંઈક અલગ અલગ કરતા હોઈએ, બધું આપણે કામ કરીએ, ભાખરવડીનું શાક કરીએ, બરાબર. એટલે પછી આઈડિયા, પહેલાં આગળ પણ પનીર પટિયાલા તમને બતાવી હતું, આ પનીર પટિયાલા જેવી જ રેસીપી હતી, આના અંદર ખાલી ભાખરવડી. સારો ટેસ્ટ હતો, મજા આવી. પણ જ્યારે પણ બનાવો ને તો એને સોફ્ટ કરી નાખજો, જેથી કરીને ખાવાની તમને વધારે મજા આવશે. વિશાલભાઈ જય શ્રી કૃષ્ણ કે ગયું. ઓકે વિશાલભાઈ, બહુ સરસ વિડીયો, માસીને રેસીપી બહુ સરસ. માસીને જેમ મને પણ નવી નવી રેસીપી બનાવવાનો ને બધાને ખવડાવવાનો બહુ જ ગમે છે. બસ આરી હેબિટ રાખતા રહ્યો ને તો પછી દેવ ખુશ. આ હા હા હા, કેવી મજા આવે. તમે બધા મારાથી ખુશ નહીં? હા, જેમ હું ખુશ છું બરાબર, અમૂલે અમે બધા ખુશ છીએ, તો તમે પણ ખુશ છો. તમે વધારે જ ખુશ કરતા રહ્યો બધાને, અલગ અલગ રેસીપી બનાવીને ટ્રાય કરી કરી. મારા સાસુ અને મમ્મી પણ આવા જ છે. સરસ. કેમ છો વિશાલભાઈ? મોદી મોજમાં હશો. માસી, આમાં બનાના અને મિક્સ ફ્રૂટ સલાડ બનાવો ફ્રોમ નુરેન સૈયદ. નુરેન સૈયદ ભાઈ ક્યાં ખોવાઈ ગયા ભાઈ તમે તો? હે, ચીકુ પડ્યા છે, દૂધ પડે છે, પણ હિંમત નહીં થતી આજે તાકી. અરે ટીટી એ પડી છે, એ કાપો લે રાત્રે ના કપાય. ટીટી તો નથી કાપતી, કારણ કે અમારે આટલા ત્રણ જણા ટીટી ખાઈ નહીં શકતા. પછી ફ્રીજમાં મૂકેલા તો દૂધમાં સ્મેલ પડી જાય છે, એટલે એને કાલે બધું પરિવાર આવશે મોટું, ત્યારે આપણે ટીટી કપાશે. બનાના અને મિક્સ ફ્રૂટ સલાડ બનાવ્યું એટલે શું ખબર ના પડી? બનાના અને મિક્સ ફ્રૂટ સલાડ બનાવો, કરીએ ટ્રાય. કયું મરચું છે નામ પ્લીઝ? કાલે મરચું લઈ હતી, કયું હતું? પટણી મરચું હતું. ક્યાં આગળ મળ્યું? માલગોડાઉન. તમારા આજુબાજુ કોઈ માલગોડાઉન હોય ત્યાં મળી જશે, અમારે અહીંયા આગળ છે મહેસાણા માલગોડાઉન. બોલો, મરચાની અંદર બી કેટલી જાતો આવે. માસી, ભાખરીનું શાક યુકે પાર્સલ કરજો, યમી. હા હા હા, તો બેન 100%.
તમે આવી જાઓ ને મહેમાના, મસ્ત ગરમા ગરમ બનાવી દો, મજા આવી જાય. હા, પાછું ફ્રોઝનનો એક અમદાવાદમાં કોન્સેપ્ટ ચાલુ છે. તમારા ફેમિલીનું કોઈ વ્યવસ્થિત કોઈ સારું એવું સબ્જી બનાવતા હોય, માન લો કે મધર ગુજરાતમાં હોય અને તમે ફોરેનમાં હોય, તમારા મમ્મીનું કોઈ ફેવરેટ કોઈ સબ્જી હોય જે તમે તમારા દેશમાં ખાવા માંગતા હોય, જે જગ્યાએ છો એ જગ્યાએ ખાવા માંગતા હોય, તો અમદાવાદમાં એક બે કેટલા છે ફાવસ કાઉન્ટર એવા, કેટલા લોકોએ ચાલુ કર્યું છે ફ્રોઝનનું? હા, હવે ઘણા બધા લોકોએ ચાલુ કરી દીધું છે, સારો બિઝનેસ છે. તમને સપોઝ તમને એવું થતું હોય કે ભાઈ કે મારી મધર સરસ મજાની સબ્જી, ના ના વિરેન યાદ કરવા દો બાપા, બરાબર કહું છે, હા કારેલાની દાળ ઢોકળી બનાવે છે બરાબર, અને મારા અમેરિકામાં બેસીને ખાવી છે બરાબર, તો એ ત્યાં આગળ દાળ ઢોકળી લઈને જાય ને, એ તો પેલા અમેરિકા મોકલવું, કોઈ પણ કન્ટ્રી મોકલવું હોય તો તમે મોકલી શકો છો. 10-15-20 મિનિટ કઈ પ્રોસેસ હોય, એ સબ્જી રેડી લઈને એ દુકાનમાં જવાનું, એ ફ્રોઝન કરીને આપે, તમે ત્યાં આગળ પાર્સલ પહોંચી જાય, એટલે પછી એને ગરમ પાણી હોય કે ગરમ કે જે કશું કરવાની હોય, એટલે મસ્ત ગરમા ગરમ કારેલા વાળી દાળ ઢોકળી રાડી. આવું ટ્રાય કરજો, બધી વાનગીઓ આવે છે, લગભગ 50-100 જેવી કંઈક વાનગીઓ હોય છે જે ફ્રોઝન કરતા હોય છે લોકો, એમાં પાઉભાજી ના તે બધી વસ્તુ આવી જાય, કોઈ પણ વસ્તુ બાકી નથી હોતી. નથી ભાખરડું નું શાક બહુ સરસ માસી અને વિશાલભાઈ માસી ને બિચારા શું કરે રોજ શું શાક બનાવવા, બધાની પ્રોબ્લેમ છે. હા શિલ્પાબેન શું કહીએ, કયો એટલે તો અમે વરી આમ કઈ ખાઈ લઈએ છે, રોજે રોજ સારું ટેસ્ટ નહીં ખાવાનું તો આમ આમ બધું બતાવે છે. આ તો આ બે દિવસ વાળા છે કે નો કોમેન્ટ. આવું બોલવાનું રીઝન એવું હોય, ભાઈ બોલેલું હોય ને બરાબર, તો પેલું પડ્યું હોય ને કે કારેલા, વિશાલ કારેલા નહીં પાવતા, એટલે કઈ બીજું બનો. મારા ફ્રીજમાં છે ને પરવર છે, કારેલા છે અને ટીંડોળી છે, ત્રણ વસ્તુ સુધારેલું છે. હવે સવારમાં તમે કહેજો શું બને છે, તો એ કહેશે ત્રણમાંથી એકે નહીં મને સેવ ટામેટા આવજે. પેલું પરવર બને ને તેનો જે રસો ખરો ને તો ગાઢ આવતો અમેરિકા નેત્ર એના જેવું થઈ જાય. હવે એમાં તો રસો આવવાનો જ છે બરાબર, રસો ના આવે એમાં કોરું શાક આવે પણ તેલનો રસો નીકળે. હા એ રસો પછી ત્યાં નીકળી જાય મારો. વિશાલભાઈ ટિફિનમાં રોટલી અને કારેલાનું શાક ના ખાવાનું હોય તો માસીને કહો તમને કારેલાની ઢોકળી બનાવીને આપે. અમૂલ પટેલ અમેરિકા. કાલ તો ચોક્કસ તમારી રેસીપી એમને બનાવીને જાડો, સવારે ઉઠીને તને ખબર ના પડે કે કારેલાની ઢોકળી કરી અમૂલ પર મિક્સરમાં ક્રશ કરી દેજ. અમૂલ પર એક દાડો મને ભૂખ્યો રાખવાનો. આ તારે બનાવી છે ને, હે ને, હું તને કહું ત્યારે બનાવજે. જા કારેલા હું તને કહું ને ત્યારે રેસીપી બનાવજે. કાલે મિક્સરમાં ક્રશ થઈ જશે અને ઢોકળી બની જશે. 11 ના દિવસે બનાવી દેજે બસ. તારી ઈચ્છા પૂરી થઈ જાય, અમૂલભાઈની ઈચ્છા પૂરી થઈ જાય. તમારા મકાન ઉપરના ભાગમાં કેટલા રૂમ છે? અમારે છે ને બે રૂમ છે, મતલબ આર્યુ હોલ છે, પાછળ તમે કિચન જુઓ છો એ કિચન છે, અને એક્ઝેક્ટ મારો મેઇન બેડરૂમ છે, અને એવું ને એવું બાજુમાં બીજો એક બેડરૂમ છે, ત્યાં અમે આપણે સ્ટોર રૂમ તરીકેનો ઉપયોગ કરીએ છીએ બરાબર. અને મારો જે રૂમ છે સંડાસ બાથરૂમ એટેચ છે, બાકી બીજું એક બાથરૂમ અંદરની સાઈડમાં છે અને સંડાસ જે કરું બહારની સાઈડમાં છે, 2 BHK આપણે ચોરો હાઉસ. અને એક વખત આ વિડીયોમાં તમને બધી વસ્તુ બતાવેલી પણ હતી જે
જ્યારે આપણો મકાન જ્યારે આપણું ઘર રાખ્યું હતું તો ખાસ ઉદાહરણ નાનું મોટું કંઈક રિનોવેશન જે કરવાનું હતું એ રિનોવેશન આપણે કર્યું છે બરાબર. ધીરે ધીરે બધું ચાલી રહ્યું છે. હાલ તો 16 સુધી પહોંચી ગયો છે અને 15 લાખમાં મળી ગયું. સબસિડી પણ મળી, સબસિડી એ બંધ થઈ ગઈ એટલે 12.5 માં જ મકાન પડ્યું. ચલો મળીશું નવા વિડીયો સાથે, નવા મોજ મસીની સાથે. ત્યાં સુધી અમને આપો રાજા જય હિન્દ ભારત માતા કી જય. અને વિડીયો ગમે તો ફટાફટ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો, ભૂલતા નહીં. અને રાધે રાધે. અને મગનું શાકની જે કોમેન્ટ આવી હતી એના માટે કેટલી તાળી પાડું બોલ. ના એમ નહીં, મોબાઈલ કો કે પોપ બરાબર. ગાદલામાં જ પડે. એક બસ બે કે ત્રણ પડી ગયું.